હાલો તો કેમ છો મારા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણે ગુજરાતી એસે ગેમિંગમાં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક. આજે આપણે વાત કરવાની છે કઈ રીતના આપણે ફ્રી ડાયમંડ બ્રાઉઝર અને વેપન બ્રાઉઝર એન્ડ બીજું તો શું છે, બસ આટલું જ. કઈ રીતના ફ્રી ડાયમંડ લઈ શકીએ, તો એના માટે જ્યારે ગેમ ઓપન કરીશું ત્યારે આપણા સામે આવું ઇન્ટરફેસ આવી શકે છે. આ છે બિયાનું લાઈવ ઇવેન્ટ છે. આ સુહાની શાહ. આમાં તમારે બીજું કંઈ નહીં કરવાનું. આ છે ને વેચ એન્ડ વિન. આ ઇવેન્ટ જો તમે 10 બિયા પડવાનું તમે 10 મિનિટ જોવો તો તમને 5 પ્લસ ડાયમંડ મળશે, 5 કરતાં વધુ ડાયમંડ મળશે. 30 મિનિટ જોશો તો એક ગનની સ્કિન મળશે, ગનનું બોક્સ, એક ઇમોટ મળશે અને 5 પ્લસ ડાયમંડ મળશે. અને જો આ ઇવેન્ટ તમે 60 મિનિટ જોવો તો વેપન બ્રાઉઝર, ડાયમંડ બ્રાઉઝર અને ડાયમંડ એન્ડ બીજું બતાવો. આટલું. આ તારીખ આ ચાલુ થઈ 21 તારીખ મળી, 21 તારીખ ચાલુ થવાનું મને લાગે. 21 તારીખ ઓનલી બુયા. આ તમારા ઓનલી બુયા છે, આમાં જઈને જોવાનું છે. બસ આમાં તમે 10 મિનિટ જોવો તમને બધું મળી જાય. 60 મિનિટ જોવો એટલે તમને બધું મળી જાય. આમાં ટી-શર્ટ પણ મળી જાય 30 મિનિટ. હવે તમે ઓરિજિનલ ટી-શર્ટ બુયા એપનો ઓરિજિનલ ટી-શર્ટ પહેલા પણ મફત મળી શકે છે. કમ્પ્લીટ ટુ 60 મિનિટ. સોરી ગાઈઝ, સોરી પહેલાં આવો 60 મિનિટ ફોર ચેન્જ ટુ વિન ઓબ્સ્ટિકલ બુયા જેકેટ્સ. આ તમે 60 મિનિટ જોવો તો તમને જેકેટ પણ મળી શકે છે, ઓરિજિનલ પહેરવાનું ટી-શર્ટ. એ બસ આટલું. ચેનલ પર ના હોય ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક.